good morning. How are you all? I hope you all are fine. So students, today we are going to learn the revision. Right? आज आपने लोगों revision करवाना चाहिए. As you know that आपने exams आली गई चाहिए, right? We have the exams dates in our hand, right? आपने exam dates आपने pass चाहिए. So it is necessary to revise. Yes, ये compulsory चाहिए आपने revise करवूँ पड़ से. Yes, तो दीदी तमारो लोगों ने revision एकदम फटाफट quickly as well as एकदम easy नहीं जाए एवी तमने का एक दीदी help कर से right. So before starting this lecture, let me introduce myself. My name is Drashti Mehta from Saraswati Group of Education and today we are going to revise the math subject. Today we are going to revise the math of standard 3, right? So this is the revision of your second semester exam. Tamari je second, last and final exam je che, enu a revision che, right? So let us start revising the courses. Okay, so kids, apne loko e tamne didi e kidu tu already ke je math no course che, ema tamare chapter number 1, 2, 4 from second semester, 1, 2, 4 and 6 and 7. 6 chapters hata second semester ma thi. To pehla apne eno revision fatafat kari laiye. Right? So first chapter was division. So what is division? Division is the process of separating a given number of objects into groups equally. Etle ke jetla apanne objects aipa che, jetla groups aipa che, ema objects ne equally divide karu, that is known as division. Right? For example, અહીંયા હું તમને ઇન ડિટેલ નથી સમજાવતી અત્યારે, રાઈટ? બટ 18 ડિવાઈડ બાય 6 ઇક્વલ્સ ટુ 3. સો 18 શું છે? ડિવિડન્ડ છે, રાઈટ? ધેન 6 ઇઝ ધી ડિવાઈઝર. 6 શું છે? આ ડિવાઈઝર. એન્ડ 3 ઇઝ ધી કોશન્ટ, રાઈટ? તો આપણો આન્સર શું કહેવાશે? કોશન્ટ ઇઝ આર આન્સર, રાઈટ? સો દીદીએ તમને લોકોને એક્ઝામમાં જ સમજાવ્યું હતું, જ્યારે તમને લોકોને એક્ઝામ્પલ આપ્યું હતું દીદી આ વિડીયોમાં, કે એઝ ધેર વેર નો લોલીપોપ્સ લેફ્ટ ઓવર સો ધેર ઇઝ નો રિમાઇન્ડર, ઓર વી કેન સે રિમાઇન્ડર ઇઝ ઝીરો, રાઈટ? દીદીએ જ્યારે લોલીપોપનું એક્ઝામ્પલ આપ્યું હતું તમને, જ્યારે આ ચેપ્ટર સમજાવ્યું ત્યારે દીદીએ તમને ક્લિયરલી કીધું હતું કે અહીંયા એક્ઝામિનેશન વખતે તમને લોકોને બી બહુ ફાઇન રીતે આવડી જાય, એટલા માટે દીદીએ ફાઇન ફાઇન એક્ઝામ્પલ્સ આપ્યા હતા. બટ ત્યારે એમ કીધું હતું દીદીએ કે રિમાઇન્ડર અહીંયા આવશે નહીં. સો વોટ ઇઝ રિમાઇન્ડર? રિમાઇન્ડર શું છે અહીંયા? ઝીરો. એટલે કે રિમાઇન્ડર મીન્સ કે વધેલું. સો રિમાઇન્ડર તો કાંઈ અહીંયા છે જ નહીં, રાઈટ? ધેન વી કેન સે 6 ડિવાઇડ્સ 18 એક્ઝેક્ટલી એન્ડ 6 ઇઝ અ ફેક્ટર ઓફ 18. એટલે કે 6 છે એ 18 સાથે એકદમ પરફેક્ટલી ડિવાઇડ થઈ જાય છે. તો 6 છે એ 18નું ફેક્ટર છે, રાઈટ? Then this is the symbol of division. આપણને આ ડિવિઝનનું સિમ્બોલ છે એ બી ખબર છે, રાઈટ? ધેન કમિંગ અપ ટુ ધી ઇક્વલ ગ્રુપિંગ. તો આપણે લોકોએ ઇક્વલ ગ્રુપિંગ બી કર્યું હતું, તો ડિવિઝનના ફેક્ટ હતા. તો 35 ડિવાઈડ બાય 7 ઇક્વલ્સ ટુ 5. સો 7 5 35 કરો કે 5 7 કરો, આન્સર વિલ બી સેમ. ડિવિઝનમાં આવી રીતે થાય છે કે 35 ડિવાઈડ બાય 5 કરો તો આન્સર 7 આવે, એન્ડ 35 ડિવાઈડ બાય 7 કરો તો બી આન્સર 5 આવે. સો એવી જ રીતે મલ્ટિપ્લિકેશનમાં છે, 7 5 કરો કે 5 7 કરો, આન્સર વિલ બી 35. ઓવર હિયર ઓલ્સો 5 7 કરો, 7 5 કરો, આન્સર વિલ બી 35, રાઈટ? ધેન ડિવાઇડ બાય રિપીટેડ સબટ્રેક્શન. એક્સરસાઇઝ 1.1માં આપણે લોકોએ આ વસ્તુ જોઈ હતી. તો 42 ડિવાઇડ બાય 7, તો આપણે શું કર્યું? 42ને 7માંથી માઇનસ કર્યા, રાઈટ? 7ને 42માંથી માઇનસ કર્યા, 42 માઇનસ 7. સો આપણે બોલશું કેવી રીતે? 7 માઇનસ 42, બીકોઝ 42 ઇઝ ધી ગ્રેટર નંબર, મોટો નંબર છે. તેમાંથી 7 માઇનસ થઈ શકે, બટ 7માંથી 42 માઇનસ ન થઈ શકે, રાઈટ? સો ઇટ ઇઝ 7 માઇનસ 42. સો આન્સર વિલ બી 35. અગેન 35ને અહીંયા લઈ લીધા, માઇનસ 7. સો 35માંથી 7 માઇનસ થશે તો શું થશે? 28. દેન 28માંથી 7 માઇનસ થશે તો શું થશે? 21. 21માંથી 7 તો 14. 14માંથી 7 માઇનસ થાય તો 7. 7માંથી અગેન 7 માઇનસ થાય તો 0. દેટ મીન્સ ધ નંબર 7 ઇઝ સબટ્રેક્ટેડ હાઉ મચ ટાઈમ્સ? 1 2 3 4 5 6 એન્ડ 7. સો 7 નંબર છે એ 6 ટાઈમ્સ સબટ્રેક થયો છે. કેટલી ટાઈમ્સ? 6 ટાઈમ. સો 42 ડિવાઈડ બાય 7 ઇઝ
6, 7 6 are 42, 6 7 are 42, right? તો એવી રીતે આપણે આન્સરને ક્રોસ ચેક કરી શકીએ. હંમેશા જ્યારે ડિવિઝન આવે ત્યારે આ બે નંબર્સને આપણે મલ્ટીપ્લાય કરીએ તો આપણને આ આન્સર મળી જાય. 7 6 are 42, 6 7 are 42, right? So got it? એવી જ રીતે અહીંયા સેકન્ડ છે, 36 ડિવાઈડ બાય 9. સિમિલરલી એવી જ રીતે 36 માઇનસ 9 27, 27 માઇનસ 9 18, 18 માઇનસ 9 9, 9 માઇનસ 9 0. સો ધ નંબર 9 ઇઝ સબટ્રેક્ટેડ 4 ટાઈમ્સ. કેટલી ટાઈમ સબટ્રેક્ટ થયો છે? 4 ટાઈમ્સ. સો 36 ડિવાઈડ બાય 9 ઇઝ 4. 9 4 ઝા 36, 4 9 ઝા 36. એવી રીતે 600 ડિવાઈડ બાય 200. તો સેમ એવી જ રીતે અહીંયા બધા સમ્સ સોલ્વ કરેલા છે દીદીએ, રાઈટ? તો એ તમે લોકોએ તમારી CW બુકમાં તમે બી સોલ્વ કર્યા હતા. હવે આવે છે પોઈન્ટ્સ ટુ રિમેમ્બર. સો એની નંબર વિચ વેન ડિવાઈડેડ બાય 1 ગીવ્સ ધી નંબર ઇટસેલ્ફ એઝ ધી કોશન્ટ. એટલે કોઈ પણ નંબર જ્યારે 1 સાથે ડિવાઈડ થાય તો નંબર ઇટસેલ્ફ ઇઝ ધી કોશન્ટ, રાઈટ? દેન સેકન્ડ, એની નંબર વેન ડિવાઈડેડ બાય ઇટસેલ્ફ ગીવ્સ 1 એઝ ધી કોશન્ટ. અહીંયા કોઈ પણ નંબર 1 સાથે ડિવાઈડ થાય તો આન્સર આવતો તો કોશન્ટ. નંબર ઇટસેલ્ફ એઝ અ કોશન્ટ એટલે કે કોઈ પણ નંબર 1 સાથે ડિવાઈડ થાય, 5 ડિવાઈડ બાય 1 તો આન્સર ઇઝ 5. અહીંયા કોઈ પણ નંબર જ્યારે પોતાની સાથે ડિવાઈડ થાય, 7 ડિવાઈડ બાય 7 તો આન્સર આવશે 1. વેન 0 ઇઝ ડિવાઈડેડ બાય એની નંબર આન્સર ઇઝ 0. કે 0 જ્યારે કોઈ પણ નંબર સાથે ડિવાઈડ થાય તો એનો આન્સર આવશે 0. ડિવિઝન ઓફ એની નંબર બાય 0 ઇઝ નોટ પોસિબલ. કે કોઈ પણ નંબર સાથે 0 નું ડિવિઝન પોસિબલ નથી, રાઈટ? ધેન સિમ્પલ ડિવિઝન વિધાઉટ રિમાઇન્ડર. આપણે લોકોએ સિમ્પલ ડિવિઝન કર્યું હતું રિમાઇન્ડર વગર, રાઈટ? ડિવિઝન બાય નંબર ઇટસેલ્ફ, તો નંબર પોતાની સાથે ડિવિઝન કર્યું. 3 ડિવાઈડ બાય 3 ઇક્વલ્સ ટુ 1, 5 ડિવાઈડ બાય 5 ઇક્વલ્સ ટુ 1, 10 ડિવાઈડ બાય 10 ઇક્વલ્સ ટુ 1, લાઈક ધીસ, રાઈટ? સો ડિવિઝન ઓફ 0 બાય એની નંબર. તો દીદી અહીંયા તમને 0 ના બી એક્ઝામ્પલ આપ્યા. કોઈ પણ નંબર સાથે ડિવાઈડ કરીએ 0 ને તો આન્સર શું આવશે? 0, રાઈટ? દેન એક્સરસાઇઝ 1.2 આખી ટેક્સ્ટ બુકમાં કરી હતી. હવે આવે છે વર્ડ પ્રોબ્લેમ્સ. તો વર્ડ પ્રોબ્લેમ્સ તમને લોકોને તમારી CW બુકમાં પૂછાઈ શકે. CW બુકમાંથી જ તમને કરાવ્યા છે. તો એ તમારી એક્ઝામમાં તમને પૂછાઈ શકે કે વર્ડ પ્રોબ્લેમ્સમાં 203 બુક્સ ઓફ ધી સેમ થિકનેસ આર અરેન્જ ઓન 7 શેલ્સ. હાઉ મેની બુક્સ ડઝ ઈચ શેલ્ફ હોલ્ડ. એટલે કે 203 બુક્સ છે અને 7 શેલ્ફ છે, તો એક શેલ્ફમાં કેટલી બુક્સ આ સમાશે? તો દીદી અહીંયા તમને સોલ્વ તો કરી દીધું છે. સિમિલરલી આવી જ રીતે તમારે તમારી એક્ઝામમાં બી સોલ્વ કરવાનું રહેશે, રાઈટ? સિમિલરલી એવી જ રીતે બધા સમ્સ છે. અમુક 2 માર્ક્સમાં પૂછાશે, અમુક 3 માર્ક્સમાં પૂછાશે, અમુક 4 માર્કમાં બી પૂછાઈ શકે એવા મોટા મોટા સમ્સ હોય તો, રાઈટ? દેન ચેપ્ટર નંબર 3 મેટ્રિક મેઝર્સ. મેટ્રિક મેઝર્સમાં આવે છે કન્વર્ઝન ઓફ મીટર ટુ સેન્ટીમીટર, એટલે કે મીટર ટુ સેન્ટીમીટરમાં કન્વર્ઝન. 1 મીટર ઇક્વલ્સ ટુ 100 સેન્ટીમીટર, રાઈટ? 1 મીટર ઇક્વલ્સ ટુ 100 સેન્ટીમીટર. સો ઇફ 1 મીટર ઇક્વલ્સ ટુ 100 સેન્ટીમીટર ધેન 3 મીટર ઇક્વલ્સ ટુ હાઉ મચ? 1 મીટર ઇઝ ઇક્વલ્સ ટુ 100 સેન્ટીમીટર, તો 3 મીટર ઇઝ ઇક્વલ્સ ટુ હાઉ મચ? તો એનો આન્સર શું આવશે? એનો આન્સર શું આવશે? 300 મીટર્સ, રાઈટ? એનો આન્સર શું આવે? 300 મીટર્સ. ઓકે, દેન પછી આવે છે ટુ કન્વર્ટ અ મેઝરમેન્ટ દેટ ઇઝ ઇન મીટર્સ ટુ સેન્ટીમીટર વી હેવ ટુ મલ્ટીપ્લાય બાય 100, રાઈટ? આપણે 100 મલ્ટીપ્લાય કરવાનું આવશે એને, રાઈટ? સો ગોટ ઇટ? સમજાઈ ગઈ ને આટલી વસ્તુ આપણને? ઓકે, ધેન નેક્સ્ટ વન ઇઝ કન્વર્ઝન ઓફ કિલોમીટર ઇન ટુ મીટર. સો 1 કિલોમીટર ઇઝ ઇક્વલ્સ ટુ 1000 મીટર. 1 કિલોમીટર ઇક્વલ્સ ટુ 1000 મીટર. સો જ્યારે બી ટુ કન્વર્ટ ધી ડિસ્ટન્સ ગીવન ઇન કિલોમીટર્સ ટુ મેઝર મલ્ટીપ્લાય ઇટ બાય 1000, એટલે કે ડિસ્ટન્સને જ્યારે કિલોમીટરમાંથી મીટરમાં કન્વર્ટ કરવું હોય ત્યારે આપણે એને 1000 મલ્ટીપ્લાય કરીએ છીએ, રાઈટ? તો અહીંયા એના બધા શું છે? આ પ્રોબ્લેમ સમ્સ છે, વર્ડ પ્રોબ્લેમ છે, વી કેન સે સ્ટોરી સમ્સ ઓલ્સો. તો દીદીએ તમને આ બધા સ્ટોરી સમ્સ ને બધું તમને પ્રોપરલી સોલ્વ કરાવેલું છે, રાઈટ? સો યુ કેન રાઇટ ઇટ બાય યોર ઓન. તમે ફાઇન રીતે તમારી રીતે બી સોલ્વ કરી શકશો એને, રાઈટ? તો એ તમને એક્ઝામમાં બી પૂછાઈ શકે. દેન 1 kg ઇક્વલ્સ ટુ 1000 ગ્રામ.
1 kg equals to 1000 gram, right? So to convert a mass given into kilogram, એટલે કે માસ જે આપ્યું છે કિલોગ્રામમાં, કિલોગ્રામ ટુ ગ્રામ એટલે કે ગ્રામમાં કન્વર્ટ કરવું હોય તો વી શુડ મલ્ટીપ્લાય ઇટ બાય 1000, એટલે કે આપણે એને 1000થી મલ્ટીપ્લાય કરવું પડે, રાઈટ? ધેન કન્વર્ઝન ઓફ ગ્રામ ઇન્ટુ મિલીગ્રામ. 1 gram ઇઝ ઇક્વલ ટુ 1000 milligram. મિલીગ્રામ ક્યાં યુઝ થાય? મેડિસિન્સમાં. તમે ઘણીવાર જોજો, તમારે કોઈ પણ મેડિસિન હોય એની પાછળ mg લખેલું હોય, મિલીગ્રામ. mg ઇઝ ઇક્વલ ટુ મિલીગ્રામ. તો શું છે? ટુ કન્વર્ટ અ ગિવન માસ, ટુ કન્વર્ટ અ માસ ગિવન ઇન અ ગ્રામ્સ ટુ મિલીગ્રામ્સ મલ્ટીપ્લાઈડ બાય 1000, એટલે કે કોઈ પણ ગ્રામ આપ્યું હોય એને મિલીગ્રામમાં કન્વર્ટ કરવું હોય તેને 1000 સાથે મલ્ટીપ્લાય કરવું પડે, રાઈટ? સો એના બધા વર્ડ પ્રોબ્લેમ્સ છે, રાઈટ? 3.7 એક્સરસાઇઝ નંબર, જે આપણે લોકોએ ફાઇન રીતે બધા વર્ડ પ્રોબ્લેમ સોલ્વ કર્યા છે, અને તમે લોકોએ તમારી CW બુકમાં બી કોપી કર્યા છે એને, રાઈટ? સો ધીસ વોઝ ધી વર્ડ પ્રોબ્લેમ્સ, રાઈટ? ઈ બી તમને વર્ડ પ્રોબ્લેમ્સ 3-4 માર્ક્સ, 3 માર્ક્સ, 2 માર્ક્સ, 4 માર્ક્સમાં પૂછાઈ શકે. આવા સ્મોલ સ્મોલ હોય તો ઈ કેટલા માર્ક્સમાં પૂછાય? 2 માર્ક્સમાં. દેન થોડાક બિગ હોય આવી રીતે તો ઈ કેટલા માર્ક્સમાં પૂછાશે? 1-1 માર્કમાં. દેન આ કન્વર્ઝન છે તો આવું કન્વર્ઝન બી પૂછાઈ શકે તમને, રાઈટ? સો બી કેરફુલ અબાઉટ દેટ. કન્વર્ઝન પૂછાય તો એને એમાં બી આપણે ધ્યાન રાખવાનું છે, રાઈટ? દેન મની ચેપ્ટર આવ્યું. તો ફાઇન્ડ હાઉ મેની 50 પૈસે કોઇન મેક ધી અમાઉન્ટ ગીવન, એટલે આપણે અહીંયા કેટલા કોઇન્સ ભેગા થાય તો કેટલી વસ્તુ, કેટલા રૂપીસ થાય છે, 50 પૈસાના કેટલા કોઇન ભેગા થાય, તો દેટ વી હેવ કાઉન્ટેડ. તો આપી દીધી એ તમને બહુ ફાઇન રીતે તમારી એક્ઝામ વખત, તમારી રેગ્યુલર લેક્ચર્સમાં શીખવાડ્યું છે, રાઈટ? તો એ એક્ઝામમાં તમને બહુ ફાઇન રીતે કામ આવશે. ધેન ફાઇન્ડ ધી અમાઉન્ટ ઇન રૂપીઝ એન્ડ પૈસે. તો રૂપીઝ એન્ડ પૈસેમાં આ અમાઉન્ટ ફાઇન્ડ કરવાની છે કે 50 પૈસેવાળા કોઇન્સ હોય આપણી પાસે તો કેટલા રૂપીઝ થાય. દેન 2 રૂપીઝવાળા 25 કોઇન્સ હોય તો કેટલા રૂપીઝ થાય. એન્ડ 5 રૂપીવાળા 13 કોઇન્સ હોય તો કેટલા કોઇન્સ થાય, કેટલા રૂપીઝ થાય આપણી પાસે. ઓલ વી હેવ સોલ્વ ઇન આર રેગ્યુલર લેક્ચર્સ, રાઈટ? દેન એક્સરસાઇઝ 4.4. દીદી એ CW બુકમાં ખાલી ને ખાલી તમને સ્ટોરી સમ્સ જ સોલ્વ કરાવ્યા છે, રાઈટ? તો એ બધા સ્ટોરી સમ્સ તમે ફાઇન રીતે પ્રિપેર કરી લેજો એકવાર, સો દેટ યુ કેન નોટ ફાઇન્ડ એની ઓફ ધી ડિફિકલ્ટીઝ. એકદમ ઇઝી છે બધા, એટલે તમે ફાઇન રીતે એને પ્રિપેર કરી શકશો, રાઈટ? દેન સ્ટોરી સમ્સ કમ્પ્લીટ થઈ ગયા, પછી આવે છે જ્યોમેટ્રી ચેપ્ટર. સો એમાં તમને ડેફિનેશન્સ પૂછાઈ શકે જ્યોમેટ્રીમાં, રાઈટ? કે વોટ ઇઝ પોઈન્ટ્સ, પોઈન્ટ શું છે, તો એમાં ડેફિનેશન્સમાં તમને પૂછી શકે કે પોઈન્ટ્સ, પોઈન્ટ ઇઝ એન એક્ઝેક્ટ પોઝિશન ઓર અ લોકેશન. પોઈન્ટ શું છે? એક્ઝેક્ટ પોઝિશન ઓર અ લોકેશન. તો આ બધા પોઈન્ટ્સ છે. ધેન લાઇન સેગમેન્ટ. તો અ લાઇન સેગમેન્ટ જોઇનિંગ ટુ ફિક્સ પોઈન્ટ ઇઝ નોન એઝ લાઇન સેગમેન્ટ, એટલે કે એવી લાઇન કે જે કોઈ બે ફિક્સ પોઈન્ટને જોઇન કરતી હોય. ફોર એક્ઝામ્પલ, અ લાઇન જોઇનિંગ પોઈન્ટ એ એન્ડ બી, એટલે કે એવી લાઇન કે જે પોઈન્ટ એ અને પોઈન્ટ બીને જોઈન્ટ કરતી હોય અને એ આગળ ક્યાંય એની પાસે એરો હેડ હોય નહીં, રાઈટ? સો ઇટ ઇઝ લાઇન સેગમેન્ટ. ધેન લાઇન, વી કેન એક્સટેન્ડ ધી લાઇન એઝ મચ એઝ વી વોન્ટ ઓન આઈધર સાઈડ ઓફ એ બી, એટલે કે આ લાઇન છે એ અને બી પોઈન્ટની બે બાજુ. ધીસ ઇઝ શોન બાય ધી એરો હેડ્સ ઓન ધી બોથ ધી સાઇડ્સ, એટલે કે બે સાઈડ એરો હેડ હોય એને લાઇન કહેવાય, અને જ્યાં એરો હેડ્સ ના હોય ખાલી ડોટ્સ ઉપર લાઇન કમ્પ્લીટ થઈ જતી હોય એને કહેવાય લાઇન સેગમેન્ટ, રાઈટ? તો લાઇન અને લાઇન સેગમેન્ટ્સ ઉપર આપણે ક્લિયર થઈ ગયા. દેન કમિંગ અપ ટુ રે. રે શું છે? અ રે ઇઝ ફોર્મ્ડ વેન ઇટ હેઝ વન એન્ડ પોઈન્ટ બટ ઇટ કેન બી એક્સટેન્ડેડ બિયોન્ડ, એટલે કે એ હવે હજુ આગળ એક્સટેન્ડ થઈ શકે. તો એક એન્ડ પોઈન્ટ હોય અને એ હજુ આગળ એક્સટેન્ડ થતી હોય, ઇટ ઇઝ નોન એઝ રે. દેન કર્વડ લાઇન. When the point A and B are joined but not by a ruler, એટલે કે રૂલરથી, સ્કેલથી કોઈ પણ પોઈન્ટ્સ જોઈન ન થયા હોય તો ઇટ ઇઝ નોન એઝ કર્વડ લાઇન. સો ધીસ લાઇન ઇઝ નોટ અ સ્ટ્રેટ લાઇન. સ્કેલથી જોઈન નથી થયા, રૂલરથી જોઈન નથી થયા, તો એને કહેવાશે કર્વડ લાઇન, રાઈટ? એને સ્ટ્રેટ લાઇન કહેવાશે નહીં, કર્વડ લાઇન કહેવાશે. ધેન હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલ લાઇન.
So there are two line segments, one along the floor and the other near the ceiling. એટલે કે હોરિઝોન્ટલ એન્ડ વર્ટિકલમાં આપણે એક ડોરનું એક્ઝામ્પલ લઈએ તો એક જે છે એ અલોંગ ધી ફ્લોર હોય, એટલે કે ફ્લોરમાં નીચે ટચ થયેલું હોય, અને બીજું જે છે એ સીલિંગ પાસે હોય, એટલે કે ઉપરની સાઈડ. સો ધ ટુ લાઇન સેગમેન્ટ એક્સટેન્ડ ફ્રોમ ધી ફ્લોર ટુવર્ડ્સ ધી સીલિંગ. ધીસ લાઇન સેગમેન્ટ આર ધી વર્ટિકલ, સો એને વર્ટિકલ લાઇન સેગમેન્ટ્સ કહેવાય છે. ધેન સ્લાન્ટ લાઇન્સ. લુક એટ ધીસ લાઈન. ધીસ લાઇન એ બી સી ડી એન્ડ ઈ એફ આર નોન એઝ સ્લાન્ટ લાઇન. સ્લાન્ટ લાઇન એટલે કેવી લાઇન્સ કે જે બહુ સ્ટ્રેટ બી ન હોય, કર્વ બી ન હોય, બટ કેવી જતી હોય, સ્લાન્ટ જતી હોય, ત્રાસી જતી હોય. ધેન કમિંગ અપ ટુ ધી ટ્રાઇંગલ્સ. સો અ ટ્રાઇંગલ ઇઝ અ ક્લોઝ ફિગર ફોર્મ બાય થ્રી લાઇન સેગમેન્ટ. દીદીએ તમને ક્લોઝ અને ઓપન ફિગર બી સમજાવ્યું હતું, રાઇટ? સો એમાં કેવી લાઇન, કેટલી લાઇન સેગમેન્ટ હોય છે? થ્રી. ધેન ટ્રાઇંગલ હેઝ થ્રી સાઇડ્સ, એટલે કે એને થ્રી સાઇડ્સ હોય છે, એને કહેવાય છે એજીસ. એન્ડ થ્રી પોઈન્ટ્સ વેર ધી સાઇડ્સ મીટ આર કોલ્ડ વર્ટાઇસીસ, એટલે કે એવા થ્રી પોઈન્ટ્સ કે જ્યાં સાઇડ્સ મળતી હોય એને કહેવાય વર્ટાઇસીસ ઓર અ કોર્નર ઓફ ધી ટ્રાઇંગલ, રાઇટ? ધેન નાઇન્થ સ્ક્વેર. સો અ સ્ક્વેર ઇઝ અ ક્લોઝ ફિગર. દીદીએ તમને બતાવ્યું ક્લોઝ ફિગર એન્ડ ઓપન ફિગર કોને કહેવાય. સો ધ ફોર સાઇડ્સ આર લાઇન લાઇન સેગમેન્ટ ઓફ ઇક્વલ લેન્થ, એટલે કે એની જે સ્ક્વેરની ચારેય સાઇડ છે એ ઇક્વલ લેન્થની લાઇન સેગમેન્ટ છે. અહીંયા લાઇન નથી, બાય બીકોઝ એરો હેડ્સ નથી ક્યાંય, રાઇટ? સો પોઈન્ટ એ બી સી એન્ડ ડી આર ધી વર્ટાઇસીસ ઓફ ધી સ્ક્વેર. વર્ટાઇસીસ એટલે એંગલ, કોર્નર, રાઇટ? વેન ધી ઓપોઝિટ વર્ટાઇસીસ આર જોઈન્ટ, એટલે કે બે એંગલ, બે કોર્નર્સ, ઓપોઝિટ કોર્નર્સ જોઈન થાય અને જે લાઇન બનાવે એને કહેવાય ડાયાગોનલ્સ. અને ડાયાગોનલ્સ કેવા હોય? સ્લાન્ટ લાઇનને ડાયાગોનલ કે. સિમિલરલી એવી રીતે રેક્ટેંગલમાં, રેક્ટેંગલ બી ફોર ક્લોઝ ફિગર છે અને એને બી ફોર સાઇડ છે, બટ એની જે ઓપોઝિટ સાઇડ છે દેટ આર ઇક્વલ. ઓપોઝિટ સાઇડ ઇઝ ઇક્વલ ઇન લેન્થ. ઓપોઝિટ સાઇડ જે હોય એ લેન્થમાં ઇક્વલ હોય, રાઇટ? અને રેક્ટેંગલને બી ડાયાગોનલ્સ હોય છે, ઓપોઝિટ એંગલ્સ ડાયાગોનલ બનાવે. ધેન સર્કલ. સર્કલ ઇઝ અ કર્વડ ક્લોઝ સરફેસ. સર્કલ શું છે? એ ક્લોઝ સરફેસ છે, એ કર્વ છે, રાઇટ? ધ બાઉન્ડ્રી ઓફ ધ સર્કલ ઇઝ કોલ્ડ સરકમફેરન્સ, એટલે કે સર્કલની જે આ બાઉન્ડ્રી છે એને કહેવાય સરકમફેરન્સ. ધેન સેન્ટર. સેન્ટરમાં જે પોઈન્ટ ઓ છે એને કહેવાશે સેન્ટર. વચ્ચે જે પોઈન્ટ છે એને કહેવાશે સેન્ટર, રાઇટ? સો સેન્ટરથી સરકમફેરન્સ ઉપર કોઈ પણ એક પોઈન્ટ હોય, એ પોઈન્ટને જ્યારે એ પોઈન્ટથી સેન્ટરની લાઇન જ્યારે ટચ થાય છે, લાઇન સેગમેન્ટ ફોર્મ થાય છે, તો એને કહેવાશે રેડિયસ. એવી રીતે આખા સરકમફેરન્સ ઉપર ક્યાંય પણ હોય તો એને કહેવાશે રેડિયસ, રાઇટ? અને ટુ ઓર મોર દેન ટુ રેડિયસ એક સર્કલમાં હોય તો એને કહેવાશે રેડિયાઈ, રાઇટ? તો રેડિયસનું પ્લુરલ ફોર્મ છે રેડિયાઈ, રાઇટ? આને સેન્ટર કહેવાશે, ધીસ ઇઝ સરકમફેરન્સ એન્ડ ધીસ ઇઝ રેડિયસ, રાઇટ? સો આટલી આપણને વસ્તુ ક્લિયર થઈ ગઈ, ગોટ ઇટ? તો આઈ હોપ કે તમને લોકોને ફાઇન ફાઇન રીતે જ્યોમેટ્રી ચેપ્ટર બી એક્સપ્લેન કર્યું, એ સમજાઈ ગયું હોય. એન્ડ હવે આપણે લોકો આ વસ્તુ જ સેમ આવી જ રીતે અને એક્ઝામમાં તમને કઈ રીતે ક્વેશ્ચન્સ પૂછાશે દેટ આઈ એમ ગોઈંગ ટુ એક્સપ્લેન યુ ઇન ડિટેલ વિથ વર્કશીટ, રાઇટ? દીદી તમને વર્કશીટથી આ બધી વસ્તુ એક્સપ્લેન કરી દેશે, રાઇટ? ઓકે, સો સ્ટુડન્ટ્સ, આઈ હોપ કે તમને લોકોને આ રિવિઝનમાં મજા આવી હોય. આઈ હોપ યુ હેવ એન્જોયડ ધીસ રિવિઝન. નાઉ ઇફ યુ હેવ એની ઓફ ધી ડાઉટ ઇન ધીસ રિવિઝન વિડીયો, ધેન યુ મે વોચ ધી વિડીયોઝ પર્ટિક્યુલરલી ઓફ ધી ટોપિક, રાઇટ? ફોર સપોઝ તમને લોકોને એમસીક્યુઝમાં ક્યાંય પ્રોબ્લેમ થતો હોય, ફોર સપોઝ તમને લોકોને એડિશન, સબટ્રેક્શન, ડિવિઝન, મલ્ટિપ્લિકેશનમાં ક્યાંય બી પ્રોબ્લેમ થાય, તો તમારે લોકોએ ફર્સ્ટ ઓફ ઓલ દીદીએ જે તમને લેક્ચર સ્ટડી કરાવ્યા હતા એ લેક્ચર્સનો વિડીયોઝ જોજો, ઓકે? સો યુ વિલ બી ક્લિયર બાય યોર ડાઉટ્સ, રાઈટ? એન્ડ ધેન એ કમ્પ્લીટ થઈ જાય પછી તમને લોકોને છતાં પણ ડાઉટ લાગે, ધેન યુ મે કોલ ટુ સ્કૂલ. તમે સ્કૂલમાં ફોન કરી શકશો એન્ડ ધેન યુ કેન ટોક ટુ ધી પર્ટિક્યુલર ટીચર, રાઈટ? તમે કોઈ પણ પર્ટિક્યુલર ટીચર સાથે બી વાત કરી શકશો, ઓકે કિડ્સ?
So I hope you have enjoyed this lecture, and if you have any of the doubt, then you may watch this video again so that you will be cleared by your revision doubts. Okay, so until we meet next time, goodbye and take good care of yourself. Bye.